હાય ફ્રેન્ડ્સ, વેલકમ બેક ટુ માય ચેનલ। આજે આપણે જોઈશું ફુદીનાનો પાવડર ઘરે કેવી રીતે બનાવવાનો એની રેસિપી। તો ચાલો ફટાફટ શરૂઆત કરી દઈએ આને બનાવવાની। અહીંયા એક બંચ ફુદીનાનો ઉપયોગ કર્યો છે। તેમાં પાંદડા કાઢી લીધા છે। બધા પાંદડાને પાણીથી સારી રીતે વોશ કરી દીધા છે અને આ રીતના કિચન ટોવેલ ઉપર તેને ડ્રાય કરવા માટે મૂક્યા છે। તેમાંથી પાણી સારી રીતે સુકાઈ જાય પછી તેને એક પ્લેટમાં લઈ લઈશું। તો અહીંયા તેને એક પ્લેટમાં લઈ લીધો છે। હવે આ ફુદીનામાંથી તમે ફુદીનાનો પાવડર બે રીતના બનાવી શકો છો, એક માઇક્રોવેવમાં અને એક રેગ્યુલર રીતે। જો તમારી પાસે માઇક્રોવેવ ના હોય તો આ રીતના તેને પ્લેટમાં મૂકીને ડ્રાય થવા દેવાનું કિચન કાઉન્ટર ઉપર જ। તેને તડકામાં મૂકવાની જરૂર નથી। જો તેને તડકામાં મૂકશો તો ફુદીનાના પાન કાળા થઈ જશે। 3 થી 4 દિવસ તમે આ રીતના કિચન કાઉન્ટર ઉપર પ્લેટમાં રાખીને મૂકશો તો પાંદડા તેની જાતે જ નેચરલી રીતે સુકાઈ જશે અને પછી તે ડ્રાય પાંદડાને તમે મિક્સર ગ્રાઇન્ડરમાં ગ્રાઇન્ડ કરીને તેનો પાવડર બનાવી શકો છો। બીજી એક રીત છે માઇક્રોવેવમાં તે પાંદડાને સૂકવીને તેનો પાવડર બનાવવાની। તો આજે હું તમને એ રીત બતાવીશ। અહીંયા માઇક્રોવેવ એક શેપ પ્લેટ લીધી છે, તેમાં આ પાંદડાને લઈ લીધા છે। આ પ્લેટને 30 સેકન્ડ માટે માઇક્રોવેવમાં મૂકી દઈશું। આપણે કન્ટિન્યુઅસ માઇક્રોવેવ નથી ચલાવવાનું, તેને 30 સેકન્ડ માટે મૂકવાનું છે અને પછી કાઢીને આપણે એક વખત પાંદડાને ચેક કરવાના છે અને પછી ફરીથી તેને 30 સેકન્ડ માટે મૂકવાનું છે। આ પ્રોસેસ જ્યાં સુધી પાંદડા સુકાઈ ના જાય ત્યાં સુધી કરવાના છે। મને ટોટલ અહીંયા 3 મિનિટ લાગી હતી આ પાંદડાને ડ્રાય કરતા। તો અહીંયા પ્લેટને માઇક્રોવેવમાં મૂકી દીધી છે અને આપણે તેને 30 સેકન્ડ માટે સેટ કરી દઈશું। 30 સેકન્ડ પછી અહીંયા પ્લેટને બહાર કાઢી લીધી છે। તમે જોઈ શકો છો આ રીતના પાંદડા ડ્રાય થવાના ચાલુ થઈ ગયા છે। હવે ફરીથી 30 સેકન્ડ માટે તેને માઇક્રોવેવમાં મૂકીશું। યાદ રાખજો, આપણે કન્ટિન્યુઅસ માઇક્રોવેવ નથી ચલાવવાનું, 30 સેકન્ડ માટે મૂકવાનું છે, પછી વચ્ચે વચ્ચે આ રીતના ચેક કરતું રહેવાનું છે। તમે અહીંયા જોઈ શકો છો બીજી 30 સેકન્ડ પછી આ રીતના પાંદડા થઈ ગયા છે, તેમાંથી સાઈડ પરથી મોઇશ્ચર પણ નીકળવા માંડ્યું છે। બીજી 30 સેકન્ડ પછી તમે જોઈ શકો છો આ રીતના પાંદડા થઈ ગયા છે। હજુ પણ આ કમ્પ્લીટલી ડ્રાય થયા નથી, તેને ફરીથી માઇક્રોવેવમાં મૂકી દઈશું। તો અહીંયા 3 મિનિટ પછી ફુદીનાના પાન સારી રીતે સુકાઈ ગયા છે। યાદ રાખજો, તમારે કન્ટિન્યુઅસ માઇક્રોવેવને 3 મિનિટ માટે નથી ચલાવવાનું, એને દર 30 સેકન્ડે પ્લેટને બહાર કાઢવાની છે, પાંદડાને એક વખત ચેક કરવાના છે અને ફરીથી તેને 30 સેકન્ડ માટે સેટ કરીને મૂકવાના છે। અને દરેક માઇક્રોવેવના સેટિંગ અલગ અલગ હોય છે, તો આને ડ્રાય થતાં વધતો ઓછો સમય લાગી શકે છે, એટલે આપણે કન્ટિન્યુઅસ તેને ચેક કરતા રહેવાનું રહેશે। તમે અહીંયા જોઈ શકો છો આપણા પાન સરસ રીતે સુકાઈ ગયા છે। તેને આ રીતના હાથથી મસળીએ તો તેનો ભૂકો સરસ રીતે થઈ જાય છે। હવે આ પાંદડાને આપણે મિક્સર ગ્રાઇન્ડરમાં લઈ લઈશું, તેને ગ્રાઇન્ડ કરીને તેનો પાવડર બનાવીશું। અહીંયા પાવડર ગ્રાઇન્ડ થઈને રેડી છે, તેને આ રીતના ચાળણીમાં એક વખત ચાળી લઈશું। આ રીતના જે મોટા પાર્ટિકલ વધી જાય તેને ફરીથી ગ્રાઇન્ડ કરી લેવા અને ફરીથી એક વખત ચાળી લેવા। તો અહીંયા ફુદીનાનો પાવડર બનીને રેડી છે, તમે જોઈ શકો છો આ રીતનો તેનો પાવડર બનીને તૈયાર થયો છે। આ ફુદીનાના પાવડરને એરટાઇટ બોટલમાં ભરીને ફ્રીઝમાં મૂકીને 1 વર્ષ માટે સ્ટોર કરીને તમે યુઝ કરી શકો છો। આ ફુદીનાના પાવડરમાંથી તમે ઘણી બધી રેસિપી તૈયાર કરી શકો છો, જેમ કે મિન્ટ રાઈસ છે, ફુદીના ફ્લેવરવાળું પાણીપુરીનું પાણી છે, ઘણી બધી તમે રેસિપી તૈયાર કરી શકો છો। આઈ હોપ ફ્રેન્ડ્સ તમને આ વિડીયો પસંદ આવ્યો હશે। વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક અને શેર જરૂરથી કરજો। મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા। ફરીથી મળીશું એક નવી રેસિપી સાથે।